કયો શબ્દ આવશે? પ્રશ્ન 3 નો જવાબ અહીંયા લખીશ. પ્રશ્ન 4 છે વિદ્યાર્થી મિત્રો. પક્ષી સામે પ્રશ્ન 4 5 સોરી પછી લખાવીશ નહીં સમય મારે. તો તમારે આ રીતના 3 પ્રશ્ન લખેલા છે. પ્રશ્ન 1 રૂપાલી અને શિક્ષક બાકડા પર બેઠા છે. પ્રશ્ન 2 છે ઋત્વિકના માથા પર ટપ દઈને કંઈક પડ્યું. પ્રશ્ન 3 રૂમાલ ખડખડાટ હસ્યો. પ્રશ્ન 3 રૂમાલ ખડખડાટ હસ્યો. તો પહેલાનો જવાબ આવશે રૂપાલી અને ઋત્વિક બાકડા પર બેઠા. બાકડા પર બેઠા. ઋત્વિક અને રૂપાલી બંને રૂપાલી અને ઋત્વિક બાકડા પર બેઠા. રૂપાલીના માથા પર ટપ દઈને કંઈક પડ્યું. પ્રશ્ન 3 શિક્ષક ખડખડાટ હસ્યા. શિક્ષક ખડખડાટ હસ્યા. જો વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ પ્રશ્ન તમારે હતા અને ત્રણે ત્રણના જવાબ મેં તમને અહીંયા લખાવી દીધા છે. તો પ્રશ્ન નંબર 4 અને 5 એ હું તમને લખાવું છું. પ્રશ્ન નંબર 5 પેજ નંબર 38 પર 4 અને 5 પ્રશ્ન નંબર છે તે તમને હું અહીંયા પૂર્ણ કરાવું છું. પ્રશ્ન નંબર 4 પ્રશ્ન નંબર 4 છે તેમાં શું છે તો કે પક્ષી સામે જોઈને બંને મિત્રો હસ્યા. ખોટું છે. પક્ષી સામે જોઈને બંને મિત્રો હસ્યા. શિક્ષક સામે જોઈને બંને મિત્રો હસ્યા હતા. શિક્ષક સામે જોઈને બંને મિત્રો હસ્યા. શિક્ષક સામે જોઈને બંને મિત્રો હસ્યા હતા. રૂપાળા વૃક્ષો પર લીલાછમ પક્ષીઓ હતા. રૂપાળા વૃક્ષો પર લીલાછમ પક્ષીઓ હતા. લીલાછમ વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ હતા. લીલાછમ વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ હતા. વિદ્યાર્થી મિત્રો રૂપાળા પક્ષીઓ હતા. પછી આપણે પાંચે 5 પ્રશ્નો પૂરા કરી દીધા છે અને પેજ નંબર 39 પર આવી જવાનું રહેશે. તો કોને શું મળશે? ભૂલભુલામણીમાં ટી જે છે આ ભૂલભુલામણી એમાં લીટી દોરી માણસ સુધી પહોંચાડવાના છે. એટલે કે માસ્ટર નથી. તો તેને ભૂલભુલામણીની વસ્તુમાં આપણે એને ક્યાં સુધી પહોંચાડવાના છે તો કે જ્યાં તેનો રસ્તો છે. કોને શું મળશે? ભૂલભુલામણીમાં ટીકી દોરીને વાહન સુધી પહોંચાડવાના રહેશે.
જોડે તમારે બધા જ પ્રશ્નો લખેલા છે, ખાલી જવાબ જ લખવાના રહેશે. તો નંબર 1 માં છે ચશ્માવાળા. ચશ્મા પછી આ રીતના બોક્સ છે ને પછી પાછું બોક્સ છે મળી છે ને. આ રીતના તમારે આ પુસ્તકમાં પેજ નંબર 39 પર બે ચોટલા વાળી ખબર છે ને ખાલી કે કેના પરથી છે વિદ્યાર્થી મિત્રો? તો મળી ઉપર આપણે જે જોઈન્ટ કર્યા ને એની વાત કરે છે કે કોને શું મળે છે, એની વાત કરે છે કે કોને શું મળે છે. તો કે છોકરીને આપણે ભૂલમણીમાં કોને શું મળે છે તેની વાત કરી છે. પછી છે ટોપી વાળા. તો છોકરાને આથી ખાલી જગ્યા છે મળી. જો વિદ્યાર્થી મિત્રો ફરીથી સમજાવું કે નંબર 1 નંબર 2 નંબર 3 નંબર 4 તો નંબર 1 ખાલી જગ્યા છે પહેલા નંબરની છે. નંબર 2 ચશ્માવાળાની ખાલી જગ્યા. તો ચશ્માવાળી છોકરી છે, ચશ્માવાળા ભાઈની વાત કરી છે પહેલામાં. બીજામાં બે ચોટલાવાળી છોકરીની વાત કરી છે. પછી ત્રીજામાં ઓપન હેર એટલે કે ખુલ્લા હેર છે ચશ્માવાળી છોકરીની વાત કરી છે. અને નંબર 4 માં જે ડ્રાઈવર છે એની વાત કરી છે. તો આ ચારે ચાર ખાલી જગ્યા છે ને વિદ્યાર્થી મિત્રો, તે ખાલી જગ્યા ચશ્માવાળાની તો કે છોકરાની ચશ્માવાળા છોકરાને ગાડી મળી. તો વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું હતું ને ગાડી સાથે જોઈન કરવાનું છે. તો આપણે છોકરાની ગાડી સુધી લાવ્યા. ફરીથી પણ સમજાવી દઈશ તમને. બે ચોટલાવાળી છોકરીને સાયકલ. તો સાયકલ મળી છે ને? ઓકે હા. ચશ્માવાળા છોકરીને કાર મળી. બધા ટોપીવાળા છોકરાને રિક્ષા મળી. સોરી હું ડ્રાઈવર કહેતી હતી હો વિદ્યાર્થી મિત્રો. જો નંબર 1 ચશ્માવાળા છોકરાને ગાડી મળી. બે ચોટલાવાળી છોકરીને સાયકલ મળી. ચશ્માવાળા છોકરાને કાર મળી. ટોપીવાળા છોકરાને રિક્ષા મળી. તો નંબર 1 માં ટોપીવાળો છોકરો છે ને રિક્ષા સુધી આપણે પહોંચાડ્યો. નંબર 2 માં બે ચોટલાવાળી છોકરી છે તેને આપણે સાયકલ સુધી પહોંચાડી. નંબર 3 માં ચશ્માવાળી છોકરી છે એને આપણે કાર સુધી પહોંચાડી. અને નંબર 4 માં જે છોકરો છે તેને આપણે ગાડી સુધી પહોંચાડી. ક્યાં સુધી? તો કે ચશ્માવાળા છોકરાને આપણે ગાડી સુધી પહોંચાડી દીધો હતો. તો આ નંબર 4 માં તમને ભૂલભુલામણામાં હજુ ભૂલ થાય વિદ્યાર્થી મિત્રો તો વિડિયો પ્રમાણે કરજો. ઈજી છે, થોડું વધારે ધ્યાન આપવું પડશે કે ક્યાંથી ક્યાં રસ્તો જાય છે. ઉતાવળ ન કરતા એટલે તમને ખબર પડી જાય. ફરીથી હું તમને એકવાર સમજાવું છું કે તમે આ ખાલી જગ્યાની મદદથી પણ તમે આપણે ભૂલભુલામણીના તમે રસ્તો બતાવી શકશો. કે ચશ્માવાળા છોકરાને ગાડી મળી. તો ચશ્માવાળા છોકરાથી પેન્સિલ હટાવવાની તો તમારે ગાડી સુધી તેનો રસ્તો ગોતવાનો રહેશે. પછી છે કે બે ચોટલાવાળી છોકરી. તો બે ચોટલાવાળી છોકરી છે તેને સાયકલ સુધી પહોંચાડવાની છે. ક્યાં સુધી? તો કે સાયકલ સુધી પહોંચાડવાની છે. ચશ્માવાળા છોકરાને કાર મળી. તો ચશ્માવાળો જે છોકરો છે બબલ્સ પહેરેલા તેને ક્યાં સુધી પહોંચાડવું? તો પોતાની કાર સુધી પહોંચાડવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. નંબર 4 ટોપીવાળા છોકરાને રિક્ષા મળી. નંબર 4 ટોપીવાળા છોકરાને રિક્ષા મળી. તો આવી ચારે ચાર ભૂલભુલામણીના છે એ તમારે વ્યવસ્થિત રીતે જોઈન કરવાના છે. ન ખબર પડે તો વિદ્યાર્થી મિત્રો પીડીએફ ફાઇલ પ્રમાણે જ તમારે કરવું. જો કે તમે થોડું ધ્યાન આપશો, ખાલી જગ્યામાંથી તમે અંદાજ લગાવશો અને થોડુંક તમે વધારે ધ્યાન આપશો તો તમને તમારો રસ્તો મળી જશે. ન મળે તો મમ્મી અથવા મોટા ભાઈની મદદ લઈ શકો છો. પણ જો વિદ્યાર્થી મિત્રો લેસન 5 છે અહીંયા આપણે આ ભૂલભુલામણીમાં 5 પ્રશ્નો જે હતા તે આપણે અહીંયા પૂરા કરી દીધા છે.